નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 માં પાઠ 9 વિકરણ માનનાર એમાં આપણે સમાનાર્થી, વિરુદ્ધાર્થી અને ધ્વનિ શ્રેણી છૂટી પાડી હતી. હવે આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈશું. એમાં છે એક જાતનું સુતરાઉ કાપડ. એક જાતનું સુતરાઉ કાપડ એટલે શું કહેવાશે? બાસ્તો. પછી ઓઢવાની જાડી ચાદર એને શું કહેવાશે? પછેડી. આ શું છે? શબ્દ સમૂહ માટે એક શબ્દ, બરોબર છે? હાથીના માથા ઉપર ઉપસેલો ભાગ એને શું કહેવાય? કુંભસ્થળ. કુંભસ્થળ. ગામના પાદરમાં આવેલો દરવાજો એને શું કહેવાય? જાંબો. જાંબો. વન બગડામાં આવેલી વૃક્ષોની હરમાળા તેને વનરાઈ પણ કહેવાય અને વનરાજી પણ કહેવાય. પછી છે મુશ્કેલીમાં પોતાનો જીવ આપનાર જાતિ. ચારણ જાતિ એવું કહેવાય છે કે મુશ્કેલીમાં આપણા માટે પોતાના પ્રાણ પણ આપી દે. હોળી ખેલનારા માણસો ભેરૈયા. અનાજ ખાંડવાનું લાકડાનું સાધન શું કહેવાશે? સાંબેલું, બરોબર છે? અને અહીંયા આપણે જોડણી હતી, એ જોડણી જોયા બાદ આપણે રૂઢિ પ્રયોગના અર્થ જોઈશું. જોડણી સુધારો, એમાં નંબર એક ગોગીરો. ગોગીરો તેની સાચી જોડણી આ છે. ગોગીરો. નંબર બે કિસ્મત, તેની સાચી જોડણી છે કિસ્મત. નંબર ત્રણ સુરવાર. સુરવાર સાચી જોડણી સુરવાર. નંબર ચાર દેવળિયા. નંબર પાંચ વનરાજી. સાચી જોડણી એની આવશે વનરાજી. છ ઉભ સ્થળ. કુંભ સ્થળ. સાત કેળિયું. માઝા છાંડવી તો મર્યાદા ઓળંગવી. નાદ રજાલે તેવું થવું તો મરણ પામવાની તૈયારી હોવી. વાટકીનું સિરામણ હોવું તો ઓછી આવકવાળું હોવું. પેટ મોટું હોવું તો ઉદાર દિલના હોવું. દી ફરવો તો કુબુદ્ધિ સૂજવી. હામ ન હોવી હિંમત ન હોવી. મીટ મંડાવી તો નજર સ્થિર કરવી. ચાનક ચડવી તો ઉત્સાહ આવવો. માંગો જાણવો પરિસ્થિતિ ખરાબ થવી. ઝપટ કરવી તો તરાપ મારવી. તલવારનો ઘાડ પડવો તો તલવારનો ઘા વાગવો. કાળ આવવો તો મૃત્યુ આવવું. રંગમાં ભંગ પડવો આનંદમાં વિક્ષેપ પડવો. લોહી છાંટવું તો હત્યા કરવી. સાત ખોટનો દીકરો તો એકનો એક દીકરો. જાતિ કરવી તો માફ કરવું અને હત્યા વહોરવી તો મારી નાખવાના પાપમાં પડવું. હવે અહીંયા સૂચના પ્રમાણે છે કે મંદોદર ખાને ગોળી આપી. આનું કર્મણી વાક્ય બનાવવું છે તો મંદોદર ખાનથી ગોળી અપાઈ થી આવશે. ચારણની ચીસ પડાઈ કર્તરી બનાવવું છે તો ચારણે ચીસ પાડી. ચારણ અલોપ થઈ ગયું ભાવે પ્રયોગ તો ચારણથી અલોપ થઈ જ
મંદોદર ખાને બેટાની મૈયત કાઢી. પ્રેરક વાક્ય છે, મંદોદર ખાને ગામ લોકોને બેટાની મૈયત કાઢવા કહ્યું. હવે અહીંયા જે સંધિ હતી એ તમે તમને પાઠ્યપુસ્તકમાં કોષ્ટકની અંદર મેં તમને કીધું કે તમે તમારી નોટમાં કોષ્ટક લખી દેજો, બરાબર. હવે માત્ર ખાલી અહીંયા શબ્દકોષના ક્રમમાં જ છે એ રીતું આપણે કરી લઈએ. એમાં પહેલું છે ભીરૈયા, હેડી હેડીના, ગાંડા દૂધ, કાક અને ગોપીરા. તેમાં પહેલો શબ્દ આવશે કાક, ત્યાર પછી આવશે ગાંડા તું, ત્યાર પછી આવશે ગોકીરા, ત્યાર પછી આવશે ગીરૈયા અને છેલ્લે આવશે હેડી હેડીના. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પાઠ 9 મિત્રો માનનારે પૂર્ણ થાય છે. ત્યાર પછી 10મો પાઠ છે, બહુ સરસ છે, અળિયાના જે જીવન પ્રસંગ છે સ્વામી આનંદનો, તે આપણે ફરીના પીરિયડની અંદર જોઈશું. જય હિન્દ.